આજે આપણે મોગાના ભજીયા બનાવીએ છીએ. મોગાને ઇંગ્લિશમાં કસાવા કહે. પહેલાં આપણે છાલ ઉતારશું મોગાની. આ ખમણવાનો મોગો. પાતળું ખમણવાનું. હવે આમાં હું જુગું વાટેલા જુગું નાખીશ 3 ચમચા. આ તાજું નારિયેળ 2 ચમચા નાખું છું. હવે બાફેલા બટેટા નાખવાના મેશ કરીને. પછી બધું સાથે મસળી લેવાનું. આવી રીતે સાવ મેશ કરી નાખવાનું. હવે આમાં બધો મસાલો નાખવાનો. ધાણા નાખીશ. બે ચમચી મરચાં નાખીશ. જરાક લીંબુનું પાણી નાખવાનું થોડુંક જ. થોડુંક આદું નાખવાનું. નિમક નાખવાનું 1 ચમચી. પછી બધું મેશ કરવાનું. માવો થઈ ગયો છે. હવે આના ગોળ ગોળ વારી આવી રીતે. આજ ફેરે આપણે મોગાના ભજીયા હેલ્ધી એરફાયરમાં બનાવીએ છીએ. એને પહેલાં 5 મિનિટ ગરમ કરવાનું. 5 મિનિટ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં ભજીયા નાખશું. ગરમ છે. જરાક ઓઇલ સ્પ્રે કરવાનું. હવે આપણે આમાં એરફાયરમાં 15 મિનિટ રાખવાનું. 200 ડિગ્રીમાં રાખવાનું એરફાયરમાં.